જય શ્રી કૃષ્ણ. પુષ્ટિપંથ ચેનલમાં આપ સૌ ભગવદીય વૈષ્ણવોનું હાર્દિક સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ. આપ સૌ વૈષ્ણવો એક ક્ષણ માટે આંખો બંધ કરો અને કલ્પના કરો. કલ્પના કરો કે આપ સૌ વૃંદાવનના અત્યંત સુગંધિત અને પવિત્ર કુંજોમાં ઊભા છો. હા, કલ્પના કરો કે આસપાસ ઘનઘોર લીલાછમ વૃક્ષો છે, લતાવલ્લરીઓ ગુથાયેલી છે. બરાબર. અને ત્યાંથી મધુર અને એકદમ શીતળ પવન વાઈ રહ્યો છે. વાતાવરણમાં એક દિવ્ય ધીમું સંગીત ગુંજી રહ્યું છે. જી. અને શ્રી યમુનાજીના જલનો ખળખળ અવાજ આવી રહ્યો છે. સાચી વાત છે. અને આ અદ્ભુત કુદરતી સૌંદર્યની વચ્ચે આપણા વહાલા શ્રીકૃષ્ણ અને શ્રી સ્વામિનીજી તેમની અંતરંગ સખીઓ સાથે અત્યંત અલૌકિક અને રસમય વિહાર કરી રહ્યા છે. આ દૃશ્ય ખરેખર અતિ સુંદર છે. હા, પણ જુઓ, હવે જરા વાસ્તવિકતા તરફ પાછા ફરીએ. આપણે સૌ જાણીએ છીએ કે આપણામાંના મોટા ભાગના લોકો અત્યારે કોન્ક્રીટના જંગલોમાં રહે છે. જી. આધુનિક શહેરોમાં જ્યાં ચારે બાજુ ધમાલ છે અને ઉનાળાની આકરી ગરમી છે. એટલે જ તો એક બહુ જ મોટો પ્રશ્ન ઊભો થાય છે. આ કોન્ક્રીટના જંગલમાં આપણા નાના ફ્લેટ કે મકાનમાં બિરાજતા શ્રી ઠાકોરજી માટે આપણે એ જ દિવ્ય વૃંદાવન, એ જ શીતળતા કેવી રીતે પ્રગટ કરી શકીએ? અને આ જ પ્રશ્નોનો ઉત્તર એટલે પુષ્ટિ માર્ગનો એક અત્યંત ગૂઢ અને સુંદર માર્ગ, જેને આપણે નવનિકુંજ મનોરથ કહીએ છીએ. બરાબર. તો આજે આપણે એ જ સમજવાનું છે કે આ મનોરથ શું છે અને તે કેવી રીતે સિદ્ધ થાય છે. ચોક્કસ. આ પ્રશ્ન ખરેખર સમયાનુકૂળ છે. આપણે જ્યારે નવનિકુંજ મનોરથની વાત કરીએ છીએ ત્યારે સૌથી પહેલાં તો આપણે નિકુંજ શબ્દના મૂળ અર્થને સમજવો પડે. હા, કારણ કે સામાન્ય રીતે આપણે એવું માની લેતા હોઈએ છીએ કે નિકુંજ એટલે ફૂલોથી કરેલી કોઈ સજાવટ. બિલકુલ. 2-4 પાંદડા કે ફૂલોની વેલ લગાવી દીધી એટલે નિકુંજ બની ગયું એવું નથી હોતું. પુષ્ટિમાર્ગીય ભાવમાં નિકુંજ એ માત્ર સજાવટ નથી. તો પછી એનું વાસ્તવિક સ્વરૂપ શું છે? નિકુંજ એટલે વ્રજનું એક એવું વિશિષ્ટ, ગુપ્ત અને મધુર સ્થાન જે ચારે બાજુથી લતાવલ્લરીઓ અને ખીલેલા સુગંધિત ફૂલોથી ઘેરાયેલું હોય. અચ્છા. જ્યાં કદંબના ઘનઘોર વૃક્ષોની છાયા હોય, જેથી સૂર્યનો તાપ ત્યાં પહોંચી જ ન શકે. આ એ સ્થાન છે જ્યાં પ્રભુ, શ્રી સ્વામિનીજી અને તેમની અંતરંગ સખીઓ એકાંતમાં રસમય વિહાર કરે છે. એટલે આ સંપૂર્ણપણે પ્રકૃતિ અને ભક્તિનું મિલન છે. જી. અને આ વિહાર સંપૂર્ણપણે ગુપ્ત હોય છે, કારણ કે આ લીલા એટલી પવિત્ર અને અંતરંગ છે કે સામાન્ય દ્રષ્ટિ ત્યાં પહોંચી શકતી નથી. એક મિનિટ. મને અહીં એક સ્વાભાવિક મૂંઝવણ થાય છે. હા, બોલો ને. આપણે કહીએ છીએ કે આ નિકુંજ વિહાર અત્યંત ગુપ્ત છે. તે માત્ર પ્રભુ અને તેમની અંતરંગ સખીઓ પૂરતો જ સીમિત છે. જી. પણ બીજી બાજુ, જ્યારે અધિક માસ હોય છે ત્યારે આપણે જોઈએ છીએ કે હવેલીઓમાં આ નિકુંજના દર્શન બહુ મોટા પાયે થાય છે. હજારો વૈષ્ણવો દર્શન કરવા ઉમટી પડે છે. હા, એ વાત તો છે. તો પછી જે વસ્તુ આટલી જાહેર છે તેને આપણે આટલી ગુપ્ત શા માટે કહી રહ્યા છીએ? આ બે વાતો વચ્ચે વિરોધાભાસ નથી લાગતો? આ બહુ જ સચોટ અવલોકન છે. અને આ જ તફાવત દર્શન અને ભાવ વચ્ચેનો છે. હવેલીમાં જે થાય છે તે પ્રભુના શ્રી અંગને શીતળતા પ્રદાન કરવા માટેની સેવા પ્રણાલી છે. બરાબર. જેના દર્શન સૌને સુલભ છે. જી. પણ જ્યારે આપણે ગુપ્ત કહીએ છીએ ત્યારે તે સેવાના આંતરિક ભાવની વાત છે. પુષ્ટિ માર્ગમાં પ્રત્યેક વૈષ્ણવ એ સખી ભાવે અથવા દાસ ભાવે પ્રભુની સેવા કરે છે. ઓહ, એટલે હવેલીમાં હજારોની ભીડ હોવા છતાં અનુભૂતિ અલગ હોય છે. એકદમ સાચું. જ્યારે એક વૈષ્ણવ પોતાના હૃદયથી પ્રભુના એ નિકુંજ સ્વરૂપના દર્શન કરે છે ત્યારે તે દર્શન માત્ર પ્રભુ અને એ વૈષ્ણવની વચ્ચેનો એક ગુપ્ત અને અંતરંગ સંવાદ બની જાય છે. વાહ! સંસાર માટે એ એક ઉત્સવ હોઈ શકે, પણ એક પુષ્ટિમાર્ગીય જીવ માટે આ પોતાના હૃદયમાં પ્રભુ માટે બનાવેલું એક ગુપ્ત આશ્રયસ્થાન છે. બિલકુલ. જ્યાં દુનિયાનો કોઈ કોલાહલ પ્રવેશી શકતો નથી. એટલે કે ભીડની વચ્ચે પણ એ અનુભૂતિ સંપૂર્ણપણે વ્યક્તિગત છે. સમજાયું. હવે આ મનોરથના નામ પર આવીએ. આપણે આને નવનિકુંજ કહીએ છીએ, તો આ નવ શબ્દોનો અર્થ શું છે? જી. આ નવ અલગ અલગ પ્રકારના દિવ્ય ભાવમય વિહાર છે જે આ મનોરથમાં પ્રગટ થાય છે. આ નવ ભાવોનું જોડાણ સમજવું ખૂબ જ જરૂરી છે. તો ચાલો આપણે આ નવ ભાવો કયા છે
તે આપસો વૈષ્ણવોને જણાવીએ. ચોક્કસ. પહેલો છે ફૂલ મંડળી ભાવ, જ્યાં પ્રભુ ફૂલોના મંડપમાં બિરાજે છે. બીજો વનવિહાર ભાવ, જ્યાં પ્રભુ વ્રજના ગીચ જંગલોમાં વિહાર કરે છે. અને ત્રીજો સખી ભાવ છે, ખરું ને? જે ગોપીઓ અને પ્રભુ વચ્ચેના અતૂટ પ્રેમનું પ્રતીક છે. હા, અને ચોથો માધુર્ય ભાવ, જે પ્રભુની લીલાઓની મીઠાશ દર્શાવે છે. પાંચમો વૃંદાવન સ્મરણ, એટલે કે ઘરને જ વૃંદાવન માની લેવો. બરાબર. અને છઠ્ઠો શીતળતા ભાવ, જે પ્રભુના શ્રી અંગને ગરમીથી બચાવે છે. સાતમો ગુપ્ત નિકુંજ સેવા, જેની આપણે હમણાં ચર્ચા કરી. જી. આઠમો છે જલવિહાર અથવા નૌકા ભાવ, જ્યાં પ્રભુ યમુનાજીના શીતળ જળમાં નૌકા વિહાર કરે છે. અને નવમો હિંડોળા કે ઝૂલા ભાવ. એટલે જ્યાં લતા વલ્લરીઓના ઝૂલા પર પ્રભુ ઝૂલે છે. આ નવ ભાવોનું સંયોજન એટલે જ નવ નિકુંજ મનોરથ. સાવ સાચી વાત છે. આ ભાવોની યાદી સાંભળીને મારું ધ્યાન સીધું છઠ્ઠા ભાવ પર જાય છે, શીતળતા ભાવ. અને આના પરથી મને અધિક માસનો સંદર્ભ સમજાય છે. હા, કારણ કે અધિક માસ, જેને પુરુષોત્તમ માસ પણ કહેવાય છે. પણ અહીં એક તાત્વિક પ્રશ્ન એ થાય કે શ્રી ઠાકુરજી તો સ્વયં પૂર્ણ પુરુષોત્તમ છે, બ્રહ્માંડના નાથ છે. તેમને વળી ભૌતિક ઋતુની ગરમી કે તાપની અસર કેવી રીતે થઈ શકે? આ જ તો પુષ્ટિમાર્ગની સૌથી સુંદર અને અનોખી વિશેષતા છે. અન્ય માર્ગોમાં ઈશ્વરની આરાધના એક સર્વશક્તિમાન નિર્ગુણ બ્રહ્મ તરીકે થાય છે. હા, જેને કોઈ ભૌતિક ઋતુની અસર થતી નથી. જી, પણ પુષ્ટિમાર્ગમાં આપણે કોઈ પથ્થરની કે ધાતુની મૂર્તિની પૂજા નથી કરતા. આપણે તો સાક્ષાત જીવંત શ્રી ઠાકુરજીની સેવા કરીએ છીએ. બરાબર. શ્રી મહાપ્રભુજીએ આપણને જે સ્વરૂપ પધરાવી આપ્યું છે, તે નંદાલયમાં ખેલતો એક નાનકડો બાળક છે, વ્રજનો રાજા છે. અને બાળકનું શરીર, એટલે કે પ્રભુના શ્રી અંગ, અત્યંત કોમળ હોય છે. એકદમ સાચું. જો ઉનાળાની ગરમી આપણને આટલી પરેશાન કરી શકતી હોય, તો આપણા સુકોમળ પ્રભુના શ્રી અંગને કેટલો શ્રમ પહોંચતો હશે. સાચી વાત છે. પુષ્ટિમાર્ગ એ ભય કે ઐશ્વર્યનો માર્ગ નથી, એ સ્નેહનો માર્ગ છે. જી, જેમ એક માતા પોતાના બાળકને ગરમીથી બચાવવા માટે પંખો નાખે, શીતળ જલ આપે, તેવી જ રીતે આપણે પણ આપણા પ્રભુની સેવા કરીએ છીએ. એટલે પ્રભુના શ્રી અંગને સહેજ પણ શ્રમ ન પડે તે માટે આ નિકુંજની શીતળતા અર્પણ કરીએ છીએ. ખૂબ જ હૃદયસ્પર્શી સમજણ છે આ. જી, બિલકુલ. એટલે કે આપણે ઐશ્વર્યને બાજુ પર મૂકીને માત્ર વાત્સલ્ય અને માધુર્ય પર જ ધ્યાન કેન્દ્રિત કરવાનું છે. હવે આ જ ભાવને જ્યારે આપણે હવેલીમાં દર્શન સ્વરૂપે જોઈએ છીએ, ત્યારે તે ભૌતિક રીતે કેવી રીતે પ્રગટ થાય છે? જ્યારે નવનિકુંજ મનોરથ હોય છે, ત્યારે હવેલીનું નિજ મંદિર સંપૂર્ણપણે વ્રજના જંગલનું સ્વરૂપ ધારણ કરી લે છે. જાણે પ્રકૃતિ આખી નિજ મંદિરમાં ઉતરી આવી હોય. હા, આખા નિજ મંદિરને આસોપાલવ, આંબાના પાન અને લીલી વેલીઓથી સજાવવામાં આવે છે. જ્યાંથી પ્રભુ બહાર પધારે છે, તે દરવાજા પર કુંજાકાર દ્વાર બનાવવામાં આવે છે. એટલે પાંદડાઓમાંથી બનાવેલી કમાનો, જે ગુપ્ત વનનો આભાસ કરાવે છે. જી. અને આ સમયગાળામાં શૃંગારની પદ્ધતિ પણ સાવ બદલાઈ જાય છે. પ્રભુને ભારે જરીના કે જાડા કાપડના વસ્ત્રો ધરાવવામાં આવતા નથી. તો પછી કેવા વસ્ત્રો ધરાવવામાં આવે છે? અત્યંત હળવા, સૂતરાવ, મલમલના કે પછી તાજા ફૂલોના વાઘા ધરાવવામાં આવે છે. આભૂષણો પણ એવા હોય છે જે વનવિહારને અનુરૂપ હોય. જેમ કે ગળામાં ગુલાબ કે મોગરાના ફૂલોની માળા, મસ્તક પર મોરમુકુટ અને શ્રી અંગ પર શીતળ ચંદનનો લેપ. બિલકુલ. અને ભોગમાં પણ પ્રભુને ઉષ્ણ સામગ્રીના બદલે તાજા ઋતુફળ, માખણ મિશ્રી અને ખાસ કરીને ગુલાબ કે ખસની ઠંડાઈ ધરાવાય છે. આ બધું વર્ણન સાંભળીને જ શીતળતાનો અનુભવ થાય છે. પણ મને અહીં પાછો એક તર્ક સૂચે છે. હા, કહો. આપણે આસોપાલો કે આંબાના પાનની જ વાત કેમ કરીએ છીએ? કોઈ બીજા વૃક્ષના પાન કેમ નહીં? શું પ્રભુને આ ચોક્કસ પાંદડા કે ફૂલોથી જ ફરક પડે છે? ના. પુષ્ટિમાર્ગમાં કશું જ માત્ર સજાવટ ખાતર નથી થતું. પ્રત્યેક વસ્તુ પાછળ ગહન વિજ્ઞાન અને ભાવ રહેલો છે. અચ્છા, તો આ પાંદડાઓનું શું વિજ્ઞાન છે? આસોપાલવ અને આંબાના પાન સ્વભાવે અત્યંત શીતળ હોય છે અને તે લાંબા સમય સુધી તાજા રહે છે. જ્યારે આ પાંદડાઓ નિજ મંદિરમાં બંધાય છે,
ત્યારે તેમની અંદર રહેલો ભેજ વાતાવરણની ગરમીને શોષી લે છે. ઓહ, અને જ્યારે પંખાની હવા આ પાંદડાઓને સ્પર્શીને શ્રી ઠાકુરજીના શ્રી અંગ સુધી પહોંચે છે, ત્યારે તે હવા એકદમ શીતળ અને સુગંધિત બની જાય છે. ફૂલોના વાઘા એટલા માટે કે વસ્ત્રોનો જરા પણ ભાર પ્રભુને શ્રમ ન આપે. બરાબર. એટલે બહારથી પાંદડા અને ફૂલોની શીતળતા અને અંદરથી સામગ્રીની શીતળતા, આ સંપૂર્ણ આયોજન પ્રભુના શ્રમને હરી લેવા માટે છે. જી, એકદમ સાચું. ઉભા રહો, મને અહીં ખરેખર એક મોટી મૂંઝવણ થઈ રહી છે. આપણે અત્યાર સુધી હવેલીના આ અત્યંત ભવ્ય અને વૈજ્ઞાનિક દર્શનની વાત કરી. જો પ્રભુના શ્રીઅંગને ભૌતિક રીતે શીતળતા આપવી એ જ આખા મનોરથનો મુખ્ય હેતુ છે, તો પછી જ્યારે એક સામાન્ય વૈષ્ણવ પોતાના નાના ફ્લેટમાં આ મનોરથ કરવાનો પ્રયાસ કરે ત્યારે તે કેવી રીતે શક્ય બને? જી, આપ સૌ વૈષ્ણવોના ઘરની વાત કરી રહ્યા છો. હા, મારા ઘરમાં કદાચ આટલા આસોપાલવના પાન ન હોય, મોટા ફૂલોના વાઘા બનાવવાની મારી ક્ષમતા ન હોય, તો શું ત્યાં ધરાવેલી એક નાની માખણ મિશ્રીની વાટકી પ્રભુને એ ભૌતિક શીતળતા આપી શકશે? આ પ્રશ્ન ખરેખર દરેક વૈષ્ણવના મનમાં ઉઠવો જોઈએ. શું ઘરમાં યોગ્ય સામગ્રીનો અભાવ આપણા આખા હેતુને જ નિષ્ફળ નથી બનાવતો? શું પ્રભુને ત્યાં શ્રમ નહીં પહોંચતો હોય? ના, બિલકુલ નહીં. આના ઉત્તરમાં જ પુષ્ટિમાર્ગનો સૌથી મોટો સિદ્ધાંત છુપાયેલો છે. સમજો કે હવેલી એ પ્રભુનું વિશાળ સ્વરૂપ છે, જ્યાં વૈભવ છે, પણ ઘર એ તમારું અંગત નંદાલય છે. બરાબર. મેં પહેલા પણ કહ્યું તેમ, પુષ્ટિમાર્ગ એ વૈભવનો નહીં, પણ શુદ્ધ ભાવનો માર્ગ છે. જ્યારે તમે હવેલીમાં ભૌતિક શીતળતા જુઓ છો, તે ભૌતિક સામગ્રી છે. જી. પણ જ્યારે તમારા ઘરમાં તમારી પાસે સાધનો મર્યાદિત છે, ત્યારે સૌથી મોટી અને સૌથી શક્તિશાળી સામગ્રી તમારો ભાવ બની જાય છે. શ્રી ઠાકોરજી સામગ્રીના ભૂખ્યા નથી, એ તો માત્ર તમારા હૃદયના ભાવના ભૂખ્યા છે. અરે વાહ, આ બહુ મોટી વાત કહી. જો તમારા ઘરમાં ફૂલો ઓછા છે, પણ તમે એવી દ્રઢ ભાવનાથી આંખમાં જળ સાથે એવું વિચારો છો કે મારા પ્રભુ કદમની છાયામાં શીતળ પવન ખાઈ રહ્યા છે, તો એ ભાવ જ પ્રભુના શ્રી અંગને સૌથી વધુ શીતળતા પ્રદાન કરે છે. એટલે તમારી એ નાનકડી માખણ મિશ્રીની વાટકી જો તે સંપૂર્ણ સમર્પણથી સિદ્ધ કરવામાં આવી હોય તો તે 56 ભોગ સમાન બની જાય છે. બિલકુલ. પ્રભુ તમારી બાહ્ય સજાવટ નથી જોતા. પ્રભુ એ જુએ છે કે આ સેવા કરતી વખતે વૈષ્ણવના હૃદયમાં કેટલો પ્રેમ છલકાઈ રહ્યો છે. ભૌતિક વસ્તુઓ માત્ર માધ્યમ છે. વાસ્તવિક શીતળતા તો ભક્તના પ્રેમાળ હૃદયમાંથી જ જન્મે છે. આ સમજણ મારા અને ચોક્કસપણે આપ સૌ વૈષ્ણવોના મનનો મોટો ભાર હળવો કરી દેશે. જી હા. એટલે કે આપણે ઘરમાં જે કાંઈ પણ સિદ્ધ કરીએ છીએ, પછી તે 4 ફૂલોનો મંડપ હોય, સૂતરાઉ વાઘા હોય કે જલની ઝારીજી હોય, તે બધું જ આપણા આંતરિક ભાવનું પ્રતિબિંબ હોવું જોઈએ. એકદમ સાચી વાત. તો ચાલો આ આંતરિક ભાવની વાત પરથી આજના સત્સંગના સૌથી ઊંડા અને ગૂઢ રહસ્ય તરફ પ્રયાણ કરીએ. આપણે હવેલીની સજાવટની વાત કરી, ઘરના નિકુંજની વાત કરી. પણ શું આ યાત્રા માત્ર પાંદડા, ફૂલો કે લાકડાના સિંહાસન સુધી જ સીમિત છે? શું સાચું નિકુંજ માત્ર 4 દિવાલોની વચ્ચે જ બને છે? ના. જો આપણે નિકુંજને માત્ર બાહ્ય સજાવટ પૂરતું સીમિત રાખીએ, તો આપણે પુષ્ટિમાર્ગને સમજ્યા જ નથી. આ યાત્રાનો અંતિમ મુકામ તો આપણું હૃદય છે. બરાબર છે. આને એક બહુ સરળ ઉદાહરણથી સમજીએ. જ્યારે આપણા ઘરે કોઈ અત્યંત આદરણીય અને વીઆઈપી અતિથિ આવવાના હોય, ત્યારે શું આપણે તેમને એવા ઓરડામાં બેસાડીએ છીએ જ્યાં બધે કચરો પડ્યો હોય? ક્યારે નહીં. આપણે એ ઓરડાને સાફ કરીએ છીએ, સુગંધિત કરીએ છીએ, જેથી અતિથિને આરામ મળે. હવે વિચારો, આપણા પ્રભુ તો બ્રહ્માંડના નાથ છે અને તેમના શ્રીઅંગ ગુલાબની પાંખડી કરતાં પણ વધુ કોમળ છે. આપણું હૃદય એ પ્રભુનો બેઠક ખંડ છે. જી. જો આ હૃદયરૂપી ઓરડામાં અહંકાર, ક્રોધ, લોભ, ઈર્ષ્યા અને મોહના ધારદાર કાંટાઓ પડેલા હશે, તો આપણા એ સુકોમળ પ્રભુ ત્યાં કેવી રીતે બિરાજી શકશે? સાચી વાત છે. શું એ કાંટા પ્રભુના શ્રીઅંગને વાગશે નહીં? શું તેમને શ્રમ નહીં પહોંચે? આ રૂપક ખરેખર આંખો ખોલી નાખે તેવું છે. જી. એટલે કે જ્યાં સુધી હૃદયમાં દુન્યવી કચરો ભરેલો છે, ત્યાં સુધી બહાર ગમે તેટલા મોગરાના ફૂલો લગાવીએ, પ્રભુને શીતળતા મળી શકતી નથી. એટલે સાચું નિકુંજ આપણે બહાર નહીં, પણ આપણી અંદર પ્રગટ કરવાનું છે. બિલકુલ સચોટ વાત. મનોરથનું સૌથી મોટું રહસ્ય જે જ છે. સૌથી પહેલા મનમાંથી આ સંસારના ધારદાર કાંટાઓ દૂર કરવા પડે.
હૃદયને એકદમ સાફ કરવું પડે. અને પછી એ જ હૃદયને ભક્તિ, સમર્પણ, દીનતા અને પ્રેમના ફૂલોથી ભરી દેવું પડે. હા, જ્યારે આપણું હૃદય આ પ્રેમના ફૂલોથી સંપૂર્ણપણે ભરાઈ જાય છે ત્યારે જ તે સાચા અર્થમાં નિકુંજ બને છે. અને એવા પવિત્ર, શીતળ અને સુગંધિત હૃદયરૂપી નિકુંજમાં જ શ્રીકૃષ્ણનો, શ્રી સ્વામિનીજીનો કાયમી નિવાસ થાય છે. અરે વાહ! એટલે પછી તમારે બહાર ક્યાંય વૃંદાવન શોધવા જવાની જરૂર રહેતી નથી, કારણ કે તમારું હૃદય જ સાક્ષાત વૃંદાવન બની ગયું છે. જી, અધિક માસમાં વ્રજના એ મધુર રસમાં, એ ગોપી ભાવમાં ડૂબી જવાનો આ જ સૌથી દિવ્ય અવસર છે. આપ સૌ વૈષ્ણવો, આ કેટલી ઉત્કૃષ્ટ અને હૃદયને સ્પર્શી જતી સમજૂતી છે. બાહ્ય સજાવટથી શરૂ થયેલી યાત્રા હૃદયના આંતરિક પરિવર્તન પર આવીને કેટલી સુંદરતાથી પૂર્ણ થાય છે. ખરેખર. આપણે આજના આ સત્સંગના અંત તરફ પહોંચી રહ્યા છીએ, પણ જતા પહેલા હું આપ સૌ વૈષ્ણવોને એક બહુ જ ઊંડો વિચાર વાગોળવા માટે આપવા માંગુ છું. જરા વિચારો, અધિક માસ તો થોડા સમયમાં પૂર્ણ થઈ જશે. નિકુંજના મોટા મનોરથો, આ ફૂલોના મંડપ, આ બધું સમય જતાં સમેટાઈ જશે. જી. પરંતુ શું આપણે આપણા રોજબરોજના જીવનમાં, આપણી નિત્ય સેવામાં આ નિકુંજ ભાવનો એક નાનકડો અંશ કાયમ માટે ટકાવી ન શકીએ? જરૂરી નથી કે રોજ મોટા વાઘા ધરાવાય કે રોજ નવો મંડપ બંધાય. સાચી વાત છે. પણ જ્યારે આપણે રોજ સવારે પ્રભુને જલ કે ઝારીજી ધરીએ છીએ, ત્યારે પણ જો આપણા હૃદયમાં એ જ શીતળતાનો ભાવ રહે, એ જ વનવિહારનો ભાવ રહે, અને મનમાં એ જ ચિંતા રહે કે મારા પ્રભુના શ્રી અંગને સહેજ પણ શ્રમ ન પડે. બિલકુલ, તો માનજો કે આપણા માટે રોજ એક નવો નિકુંજ મનોરથ છે. જો એ ભાવ હૃદયમાં અકબંધ રહેશે, તો રોજ આપણા હૃદયના નિકુંજમાં પ્રભુ વિહાર કરતા જ રહેશે. આ પુષ્ટિપંથ વિડીયો દ્વારા મારો આ એક નાનકડો નમ્ર પ્રયાસ હતો કે હું આપ સૌ વૈષ્ણવો સાથે આ જ્ઞાન શેર કરું. જો મારાથી કોઈ ભૂલ થઈ હોય તો મને ક્ષમા કરશો અને કોમેન્ટ્સમાં જણાવશો, જેથી આપણે સુધારો કરી શકીએ. જી, અને આપ સૌના મંતવ્યો અમારા માટે ખૂબ મહત્વના છે. આ વિડીયો કૃપા કરીને વોટ્સએપ પર શેર કરો, જેથી અન્ય વૈષ્ણવો પણ આ જ્ઞાન મેળવી શકે. અને કૃપા કરીને નીચે કોમેન્ટ કરો અને સૂચવો કે અમારા આગામી વિડીયોમાં કયો વિષય કવર કરવો જોઈએ. જય શ્રી કૃષ્ણ.